Hello everyone, myself Kinjal Soni. The struggle you are in today is developing the strength you need for tomorrow. यानी आज जो आप स्ट्रगल कर रहे हो वो आपकी स्ट्रेंथ को डेवलप कर रहा है आने वाले कलों में जिसकी आपको ज़रूरत पड़ेगी। सो अभी आप सोच रहे होंगे कि ये कितने सारे सब्जेक्ट्स, ये करना, वो करना, प्रोजेक्ट्स करना, एग्ज़ाम देना, तो ये अभी आप स्ट्रगल कर रहे हो। ये स्ट्रगल आपको आने वाले कल में बहुत ही ज़रूरी आपके लिए रिक्वायरमेंट बन जाएगा। बट ये स्ट्रगल अभी आपको स्ट्रेंथ दे रहा है, आपको डेवलप कर रहा है आने वाले कल के लिए। सो डोंट वरी एंड कीप डूइंग। इसी के साथ हम करेंगे हमारी पोएम 14 काले यानी टुमारो। So let's get started with synonym words. Sea, दरियो, सागर, समुद्र. Eye, आँख, नयन, नेत्र. Smile, स्मित, हास्य, मलकाट. Way, पंथ, रस्तो, मार्ग. Sky, आभ, आकाश, गगन. एंटोनियम वर्ड्स टुडे, टुमारो, आजे, काले. स्काई, अर्थ, आकाश, धरती. सन, मून, सूर्य, चंद्र. स्मॉल, बिग, नाना, मोटा. स्माइल, विप, स्मिथ, रुदन। तो ये थे हमारे एंटोनियम वर्ड्स। So let's get started without wasting much of time. Our poem કાલે यानी tomorrow. નાના અમથા આજ ભલેને કાલે મોટા થઈશું. અમે તો ગીત ગુલાબી ગાશું. નાના બાળકો પોયમમાં કહેવા માંગે છે કે ભલે અમે નાના બાળકો છીએ પણ અમે કાલે તો મોટા થવાના જ છીએ. એટલે નાના બાળકો મોટા થશે અને મોટા થઈને ગુલાબી ગીત ગાશે. એટલે નાના બાળકો પોતાની વાત કહેવા માંગે છે કે અમે ભલે અત્યારે નાના હોઈએ પણ અમે કાલે મોટા પણ થશું અને ગુલાબી ગીત પણ ગાશું. કડી કડીના ફૂલ થાયને બૂંદ બૂંદનો દરિયો. નાની અમથી બીજ ચમકતી આભે થઈ ચાંદલિયો. મસ્ત થઈને અજાણ પંથે અમે એકલા જાશું. અમે તો ગીત ગુલાબી ગાશું. કડીમાંથી ફૂલ થાય છે એ જ રીતે નાની નાની બૂંદ એટલે કે ટીપે ટીપે દરિયો બને છે, સરોવર બંધાય છે. બીજના ચમકવાથી આભમાં ચાંદલિયો થાય છે. તમને ખબર હશે બીજમાં ચાંદ સાવ નાનો દેખાય છે, બટ જ્યારે પૂનમ આવે છે ત્યારે ફૂલ મૂન, આખો ચાંદલિયો, આખો ચાંદ, આખો મૂન તમને આભમાં દેખાય છે. અમે અજાણે પંથે મસ્ત થઈને એકલા જશું. એકદમ ઓતપ્રોત થઈને મસ્ત થઈને ગમે એવો અજાણ્યો રસ્તો હશે પણ અમે એકલા જાશું અને ગીત તો ગુલાબી જ ગાશું અમે. નાનકડી કેડીનો થતો માર્ગ કેવો, એવા મોટા થઈશું કે નહીં જડે અમારો જોટો. હસે હોઠ પર સ્મિત, આંખમાં કદી નહીં હોય આંસુ. અમે તો ગીત ગુલાબી ગાશું. નાનકડી કેડી એટલે કે પગદંડી જ કે નાનો રસ્તો આગળ જતાં મોટો વિશાળ રસ્તો બને છે. એવી જ રીતે અમે પણ મોટા થઈને એવા બનીશું કે અમારા જેવું બીજું કોઈ નહીં હોય. જોટો મીન્સ અમારા જેવું તમને બીજું કોઈ નહીં મળે. હંમેશા હોઠ પર સ્મિત હશે, ક્યારેય આંખમાં આંસુ નહીં હોય. અમે તો ગીત ગુલાબી ગાશું. નાના બાળકો ઉપર લખાયેલું આ કાવ્ય એકદમ સુંદર છે, એકદમ સરસ છે. ઘણી બધી વાત સમજાવે છે
કે ભલે અમે નાના હોય પણ મોટા તો કાલે તો મોટા થવાના જ છીએ, પણ અમે ગીત ગુલાબી ગાતા રહેશું, મીન્સ હસતા રહેશું, હસાવતા રહેશું. નાની ભલે ફૂલની કડી હોય એ નાની કડીનું ફૂલ જ થવાનું છે. ટીપે ટીપે સરોવર જ બંધાવાનું છે. આજે બીજ છે તો કાલે પૂનમનો આખો ચાંદ દેખાવાનો જ છે. અમે એકલા અજાણ પંથે પણ મસ્ત થઈને જાશું. નાની નાની કેડી થઈ અને એક મોટો રસ્તો બને છે. એવી રીતે અમે લોકો બધા ભેગા થઈને એવા બનશું કે અમારા જેવું બીજું કોઈ નહીં હોય. હંમેશા હોઠ પર સ્મિત હશે અને આંખમાં આંસુ તો કદી જ નહીં હોય. અમે ગીત ગુલાબી ગાશું. તો આ પોયમ બહુ સરસ વાત સમજાવે છે. આજની જે સિચ્યુએશન છે એ સિચ્યુએશનને અનુલક્ષીને પોયમ બહુ સરસ છે. હંમેશા હસતું રહેવું જોઈએ, હસાવતું રહેવું જોઈએ. હસતા રહેશો, કોઈ મુસીબત તમને ટચ પણ નહીં કરી શકશે. તો હસો, હસાવો અને હંમેશા શ્રદ્ધા રાખો, ફેથ રાખો. ગોડના બ્લેસિંગ્સ લેતા રહ્યો, હસાવતા રહ્યો, હસતા રહ્યો. એની સાથે જ આ પોયમ અહીંયા પૂરી થાય છે. સો થેન્ક યુ સો મચ. આઈ હોપ યુ લાઇક એન્ડ એન્જોય ધીસ પોયમ. આઈ love this very much. So thank you and stay tuned for next video.